સમાચારોમાં આગળ વધીએ. 2019 લોકસભાની ચૂંટણીની તૈયારીને લઈને ભારતીય જનતા પાર્ટીએ કમર કસી છે ત્યારે તેના ભાગરૂપે ટૂંક સમયમાં પ્રદેશ ભાજપાની કારોબારી શરૂ થઈ જશે. આપણે જણાવી દઈએ કે અત્યારે મીટિંગની શરૂઆત થઈ ચૂકી છે. ભાજપાના પ્રદેશ કાર્યાલયમાં ચાલી રહેલી આ બેઠકમાં રાજ્યની 26 લોકસભાની બેઠકોને કબજે કરવા માટે ભાજપાના નેતાઓ મંથન કરશે, જેમાં બૂથથી લઈને પેજ પ્રમુખોને તૈયાર કરવા રોડમેપ બનાવવામાં આવશે. તો સોશિયલ મીડિયામાં પક્ષનો પ્રભાવ વધારવા અને નવા મતદારોમાં ભાજપા આખરે કેવી રીતે આકર્ષણ ઉભું કરશે તેને લઈને પણ રણનીતિ તૈયાર કરવામાં આવશે. તો આ સમગ્ર મામલે સરકાર તરફથી અને ભાજપા તરફથી જે પ્રવક્તા છે તેમની હાલ પત્રકાર પરિષદ આવી રહી છે, આપને સંભળાવીએ. પ્રાપ્ત થશે અને કાર્યકર્તાઓ આજની કારોબારી દ્વારા આગામી 3 માસમાં 2019 લોકસભાની ચૂંટણી પહેલા એક યોગ્ય ભાથું લઈને જાય, એક વિચાર લઈને જાય અને એક આગવા પ્રકારના આત્મવિશ્વાસ સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 26-26 સીટ પ્રાપ્ત કરે એ પ્રકારની વ્યૂહરચના જે આજે બનાવવામાં આવનાર છે એ વ્યૂહરચના લઈને જાય એ પ્રકારની આજની કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સ્વરૂપે જે જે ઠરાવો પસાર થતા જશે એ ઠરાવોની માહિતી અમે આપ સૌને આપતા જશું. જાડેજાજી, આ આખા વિચાર વિમર્શ મનોમંથનમાં ક્યાંય પેટ્રોલ ડીઝલના ભાવ વધારા અંગે કોઈ ચિંતા વ્યક્ત કરવાની હોય કે એનું કઈ મનોમંથન થવાનું છે ખરી? કારણ કે બે મોટી સમસ્યાઓ અત્યારે રાજ્યની અને રાષ્ટ્રની જનતા જે છે તે સામનો કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કોઈ સમાજ જીવનના પ્રશ્નો હોય છે એના માટે હંમેશા ચિંતિત હોય છે. મેં હમણાં જ મીડિયાના મિત્રોને કહ્યું હતું કે ચોક્કસપણે જે ભાવ વધી રહ્યા છે એના માટે અમે ચિંતિત છીએ. કેન્દ્ર સરકાર ચોક્કસપણે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કરશે જ, પરંતુ સાથોસાથ સમાજ જીવનના લોકો એ પણ વાત જાણે છે કે આંતરરાષ્ટ્રીય સ્થિતિ પરિસ્થિતિ જે પ્રકારની ઊભી થઈ છે, ક્રૂડ નું ઉત્પાદન જે પ્રકારનું ઘટ્યું છે, ડિમાન્ડ જે પ્રકારની વધી છે, અમેરિકા જેવા દેશોએ કેટલાક પ્રતિબંધો લાદીને તેલ ઉત્પાદનની જે પ્રકારની પ્રક્રિયા હતી એમાં કોઈને કોઈ પ્રકારની વિટંબણા ઊભી થઈ છે અને આવા કારણોસર જે પ્રકારની ભાવ વધારાની અસર લાગુ પડી છે, નાગરિકો આ બધી જ બાબતો સમજે છે, એમને ઓવરઓલ ભારતને જોયું છે, ભારતને જોઈ રહ્યા છે અને એટલા માટે કોંગ્રેસે જ્યારે ભારત બંધનું એલાન આપ્યું, ગુજરાત બંધનું એલાન આપ્યું ત્યારે નાગરિકોને કદાચ દર દસે તો પણ એ બંધથી દૂર રહ્યા છે.